हरिओ आज आप स्टैंडर्ड सिक्स इंग्लिश टू ग्रामर में चेप्टर थ्री आप सीम्पल फ्यूचर टेन्स एम क्वेश्चन टू बराबर है यूनिट थ्री द सीम्पल फ्यूचर टेन्स सादो भविष्य काल एम क्वेश्चन टू है ये आप जोए कारण के आप शीखवा भले कोर्स पूरा थी गया ग्रामर पर शीखवा कारण के वर्कशीट में हजी आप मिस्टेक आए भूल आए तो हमें आई जो नहीं फरी समझा दूच कई रीते वाक्य तमने ख्याल है कि भविष्य काल से सब्जेक्ट पची शू मुझे तो कि व्हील व्हील पची वर्क सब्जेक्ट प्लस व्हील प्लस वर्क तो तमे लोग हजी व्हील साथ आ एनजी वालू मूको अमुक बधाई बात नहीं थती अमुक स्टूडेंट है जे व्हील साथ आ एनजी वाला रूप मूके तो खास ध्यान रखो कि व्हील साथ मूल क्रियापद वर्ग एनूज आए थे एम कोई आईएनजी रूप मुकमत नहीं वर्ग साथ आईएनजी लगाड़त नहीं भविष्य काल में फक्त मूल क्रियापद ज रही है खास याद रखो हमें पची वर्कशीट में आई कोई मिस्टेक जेने एने हूँ दस दस बार व्याख्या वाक्य रचना जेप वर्कशीट में जो क्वेश्चन खोटो पड़ से काल में दस बार लखवा आपीश ये तमारी परिश्रम छे शिक्षा छे अने पछी हूँ ये वर्कशीट बुक में तमे लख्यू हो ये बुक मगावीश चेक करीश एटले खास ध्यान राखजो अने तमने लोकोने ख्याल ज छे के एक्जाम लेवाशे बराबर छे तो तैयारी आपणे ए ज रीते करवानी छे तैयारी फूल करवानी छे आपणे जे ग्रामर में जेटला पण चेप्टर आवे छे ते चेप्टर आपणे करवाना छे वाचवाना छे लखवाना छे टेन्सिस आवे छे तो पाका करवाना छे एवुं नहीं समझता के एक्जाम नथी लेवावानी एक्जाम लेवाशे ज खास याद राखजो अने जे कंई पण वर्कशीट में पूछाय छे बुकमांथी ज पूछाय छे बारनुं नथी पूछातुं हा जे कार्ड लखाव्या छे कार्ड तमने शीखवाड्या छे जे कार्ड आवे छे आपणी सिलेबस में तो एज कार्डना वाक्यों कदाच नवा आवी जाय एज कार्ड तो ये जो पर लख्यू जो हेडिंग मार्यू है कि सीम्पल फ्यूचर टेन्स बराबर है तेना वाक्य बनाव अथवा तो वर्तमान कालना वाक्य बनाव कदाच वाक्य नवा आवी जाए पण तेनी व्याख्या ने वाक्य रचना तो आपणे ऑलरेडी शीखी ज गया छे अने आवडे ज छे आमांथी पण वाक्य आपणे बनाव्या ज छे तो तमने हवे आवडवा जोईए कारण के मिस्टेक आवे छे तो हवे हूँ ए नहीं चलावुं हूँ दस दस वार लखवा आपी दईश कोई पण भाई नाम नोंधी ले कि आना मार्क्स ओछा छे आ हजी एक कार्डमां मिस्टेक करे छे एने हूँ दस वार लखवा आपी दईश अने एनी पासे हूँ बुक मगावी तो याद राखजो क्वेश्चन टू छे फ्रॉम क्वेश्चन यूजिंग द वर्ड गीवन इन द ब्रेक खास पहला तो तमे समझो शू कहेवा मांगे छे आवी ज रीते वर्कशीटमां आवी ज हेडिंग आपी होय ने कि फ्रॉम क्वेश्चन यूजिंग द वर्ड गीवन इन द ब्रेक तो लख्यू छे कि कौंसमां आપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવો તો પ્રશ્ન વાક્ય કહે છે તો પ્રશ્નાર્થ ચિહ્ન જ્યારે વાક્ય પૂરું થાય ત્યારે પ્રશ્નાર્થ ચિહ્ન હોવું જરૂરી છે અને હજી એ કહું છું ભવિષ્યકાળમાં વીલ પછી મૂળ ક્રિયાપદને આઈએનજી લગાડવામાં આવતું નથી તો અહીંયા જોઈએ આપણે ક્વેશ્ચન બનાવવાના છે હુ ઓર વેરથી બરાબર છે Mary and Albert will go to Goa next હવે શેનાથી બનાવવાનું છે આપણે બુદ્ધિ પ્રશ્ન બનાવવાનું છે ને તો આ તો સાવિકી છે વુ એટલે કે જે નામ છે મેરી એલ્બર્ટ તે નીકળી જાય બરોબર છે વુ પછી શું લાગી જશે વી પછી તો વાક્ય એવું જ રહેશે ગો ટુ ગોવા નેક્સ્ટ તમે જ મૂકો છો
પણ જ્યારે વેર વાળું વાક્ય આવે છે, ફોર એક્ઝામ્પલ આપણે બીજું જોઈએ તો કેવા આઈએનજી મુકાઈ જાય છે. ફોર એક્ઝામ્પલ અહીંયા જોઈએ, મોના વિલ હેવ an English song.
રોબોટ થી બનાવવાનું છે તો કઈ રીતે બનશે કે મિતાલી ઇંગ્લિશ સોંગ ગાશે શું ગાશે ઇંગ્લિશ સોંગ તો ઇંગ્લિશ સોંગ છે તે નીકળી જશે એ ઇંગ્લિશ સોંગ નીકળી જશે કઈ રીતે વાક્ય બનશે વોટ એન કઈ રીતે લાગે છે તમને ખ્યાલ છે આર્ટિકલ બરોબર છે કે ઈ આપેલું છે એટલે આર્ટિકલ એ લગાડવામાં આવ્યું છે હવે અહીં કઈ રીતે બનશે વોટ Will Mitali sing? What will Mitali sing? હવે જુઓ જે હાઉ મેની વાળું વાક્ય આપે છે બધા ધ્યાન આપે હાઉ મેની વાળા વાક્યમાં સ્ટુડન્ટ ભૂલ કરે છે કેદાર વિલ રાઇટ ટુ પોયમ્સ કેદાર બરાબર હવે અહીંયા લખ્યું છે હાઉ મે તો હાઉ મે કેદાર આવશે તમે ખાલી ગુજરાતી કરો કે લખ્યું છે કે કેદાર બે પોયમ લખશે કેદાર બે પોયમ લખશે તો અહીંયા બે પોયમની વાત થાય છે આપણે હાઉ મેનીથી પ્રશ્ન વાક્ય બનાવીએ છીએ કે ગુજરાતી તમે બોલો તો એમ બોલો કે કેદાર કેટલી પોયમ લખશે તો શું આવશે કે કેદાર છે તે બે પોયમ લખશે તો પોયમ્સ વિશેની વાત થાય છે લગાડેલું અહીંયા સંખ્યા ગણવામાં આવી છે પોયમ સાથે તો તમે અહીંયા લગાડો છો હાઉ મેની કેદાર હાઉ મેની કેદાર આવે નહીં પણ હાઉ મેની કેટલી પોયમ પોયમની વાત થાય છે તો શું આવશે હાઉ મેની પોયમ પછી આવે વિલ બરોબર છે હાઉ મેની પોયમ વિલ કેદાર રાઈટ ક્વેશ્ચન માર્ક હાઉ મેની પોયમ્સ વિલ કેદાર રાઈટ ક્વેશ્ચન માર્ક તો આ રીતે પ્રશ્ન વાક્ય બને હાઉ મેની કેદાર આવે નહીં હવે પછી નેક્સ્ટ જોઈએ હવે તો તમને ખ્યાલ આવી ગયો કે દીપક વિલ મીટ ધ ટીચર ટુમોરો તો હું વિલ મીટ ધ ટીચર ટુમોરો તારક વિલ ડ્રો અ પિક્ચર ઓન અ ટ્રી ના ખબર પડે તો એકવાર ગુજરાતી કરી નાખો કે વાક્ય છે તેનું ગુજરાતી શું થાય તો તમને ખ્યાલ આવી જશે અને પછી શેનાથી બનાવવાનું છે વોટથી બનાવવાનું છે વેનથી બનાવવાનું તારક વિલ ડ્રો અ પિક્ચર દરિયાનું ચિત્ર દોરે છે બરોબર છે એટલે શું આવશે કે વોટ વિલ અને તમે જોઈ શકો છો કે હું વાક્ય બનાવું છું તો હું વાક્ય જ્યારે બનાવું છું અહીંયા તો ક્રિયા
ક્રિયા પદ ને હું કઈ લગાડું છું આઈએનજી કે ઈડી કે કઈ લગાડું છું ફ્યુચર ટેન્સ માં મિતાલી સિંહ પોયમ અવિ કેદાર રાઈટ રાઈટ નું રાઇટિંગ તો નથી કર્યું ને પછી છે તાર ડ્રો તો ડ્રો નું ડ્રુ કે ડ્રોઈંગ તો નથી કર્યું ને તો એ ખાસ યાદ રાખજો તારક શું દોરી રહ્યો છે પિક્ચર ઓફ શી દરિયાનું ચિત્ર દોરી રહ્યો છે એટલે આખા ખુલી થઈ જશે વોટ વિલ તારક ડ્રો ક્વેશ્ચનમાં તો આ રીતે વાક્ય બનાવવાના રહેશે ખાસ યાદ રાખજો હવે ક્યારેક ફ્યુચર ટેન્સના વાક્યો મુકાય આ રીતે તો ભૂલ થવી જોઈએ નહીં બરાબર ભૂલ કરે તો એને પનિશમેન્ટ મળે એટલે એ પણ યાદ રાખજો કે લખવા આપી હવે આપણે જોઈએ હવે આ રીતે પૂછવાનો કોઈ ક્વેશ્ચન ચલો હું ઘણી વાર હવે તમને હું વોટ વાળા નહીં પણ નીચે અંડરલાઈન કરીને પૂછું છું કે ચલો મોહન વિલ બાય
ध्यान थी लखो तो कोई मिस्टेक थशे नहीं, बराबर छे। जे आपणे चेप्टर नंबर 6 जे छे केन अने केन नो, તો એમાં જે ક્વેશ્ચન 2 છે એમાં શું લખ્યું છે કે રાઇટ નેગેટિવ સેન્ટેન્સીસ બાય રિપ્લેસિંગ ધ અન્ડરલાઇન વર્ડ વિથ ધ ગિવન ઇન ધ બ્રેકેટ. ક્વેશ્ચન 2 છે, હું તમને સમજાવું છું. ગુજરાતી ઓલરેડી તમારી બુકમાં લખ્યું છે કે શું બનાવવાનું કહે છે, તો કે જે લીટી દોરી છે એના સ્થાને જે બ્રેકેટ્સમાં વર્ડ છે તે મૂકીને નકારવાચક વાક્ય બનાવવાનું છે. તમારી સામે એક્ઝામ્પલ છે કે રીટા કેન રન ફાસ્ટ અને બ્રેકેટ્સમાં નીતા લખ્યું છે, તો નીતા મૂકી અને કેન નોટથી વાક્ય બનાવવાનું છે. તો નહીં કે આવી રીતે તમે કઈ રીતે બનાવ્યું હતું, તો કે તમે બનાવ્યું કઈ રીતે કે નો બસ આમાં શું સમજવાનું, અથવા તો નો નીતા, અથવા ફક્ત શું કરવીશું કે નીતા મૂકી, અહીંયા ફક્ત નીતા જ મૂકી તો પછી વાક્ય એનું હોય, પણ વાચક પૂરી કે નેગેટિવ બનાવવાનું છે. આપણે નીતા કેન રન ફાસ્ટ નથી લખવાનું, પણ નેગેટિવ વાક્ય બનાવવાનું છે આપણે, નકારવાચક વાક્ય બનાવવાનું છે. કે જે બ્રેકેટ્સમાં લખ્યું છે એ લખીને નકારવાચક વાક્ય બનાવવાનું છે. નીતા કેન નો રન ફાસ્ટ, બરાબર આ રીતે વાક્ય બનાવવાનું છે. નીતા કેન નોટ રન ફાસ્ટ. પછી છે વિવેક કે સ્પીક ગુજરાતી, તો તેની નીચે અંડરલાઈન આપેલી છે, અહીંયા રીટા નીચે છે, અહીંયા છે વિવેક કેન સ્પીક. ગુજરાતીની નીચે અંડરલાઈન આપેલી છે અને લખ્યું છે હિન્દી. તો હવે કઈ રીતે વાક્ય બને, તો કે વિવેક કેન નોટ સ્પીક ગુજરાતીની જગ્યાએ હિન્દી, બરાબર. જે બ્રેકેટ્સમાં શબ્દ આપેલો છે તેનાથી આપણે નકારવાચક વાક્ય બનાવવાનું છે. વિવેક કેન નોટ નકારવાચક વાક્ય બની ગયું સ્પીક, અને બ્રેકેટ્સમાં આપ્યું છે હિન્દી, તો એ લખવાનું. તો આ રીતે વાક્યો બનાવવાના છે. તો હવે ખાસ ધ્યાન રાખજો, જેને હજી ગ્રામરમાં નથી બનાવ્યા વાક્યો તો બનાવી લેજો, બરાબર છે. અને જે હું કરાવું છું એમાં ખાસ ધ્યાન આપજો, વર્કશીટમાં બધું જ પૂછાશે, કેમ કે આપણે ગ્રામર અને જનરલ કમ્પ્લીટ થઈ ગયા જાય છે, આપણે રિવિઝન તો કરતા જ રહેશું. તો કોઈ પણ ચેપ્ટર મુકાય, જે રીતે યુનિટ 3 છે ફ્યુચર ટેન્સ, તો એના પ્રશ્નો પણ મુકાય. યુનિટ 6 છે કેન અને કેન નોટવાળા, તો એના પણ પ્રશ્નો મુકાય. પહેલું યુનિટ છે વર્તમાન કાળ, તો એનું પણ મુકાય. એટલે કોઈ પણ આખા સિલેબસમાંથી કોઈ પણ ચેપ્ટરના પ્રશ્ન મૂકવામાં આવશે, તો તમારે એ ખાસ કર્યા જ કરવાના છે. અને જેટલું જેમ બને વિડીયો છે તે તમારે જોતા રહેવાના છે, કારણ કે હવે આપણે રિવિઝન જ કરીશું. કાળના ટેન્સીસના નવા નવા વાક્યો પણ શીખીશું, તમને નવા નવા વાક્યો પણ શીખવાડીશું, બરાબર છે. એ પણ વર્કશીટમાં પૂછાશે, એટલે તમારે કરતું જ રહેવાનું છે. સ્ટોપ નથી થઈ જવાનું કે ચલો હવે કોર્સ પૂરો થઈ ગયો છે ઇંગ્લિશ 2 નો, તો આપણે હવે આરામ કરીએ કે આ વિડીયો નથી જોવો, એવું નહીં કરતા.
નવું નવું હજી ઘણું બધું શીખવાનું છે અને હું તમને શીખવાડતી રહીશ, નવા નવા વાક્યો શીખવાડીશ. તો ખાસ યાદ રાખવાના છે કઈ રીતે વાક્યો બને છે, કઈ રીતે બનાવવાના છે, બરાબર. નેક્સ્ટ પીરિયડ જ્યારે ઇંગ્લિશ નો આવશે તો આજ પ્રમાણે હું તમને શીખવાડીશ, અને બીજા નવા વાક્યો છે તે પણ સિલેબસમાં આવે છે એ શીખી. તો આ બહારનું તો કંઈ નહીં શીખી, સિવાય કે સિલેબસમાં કોઈ પણ ટેન્સ આપ્યો છે તેના નવા વાક્યો શીખી લે, બરાબર. એ આપણે શીખી શકીએ, એની અંદર આપ્યા છે એના કરતાં બીજા નવા અલગ વાક્યો શીખી શકીએ. ટેન્સ કંઈ નો એ છે તો એ પણ શીખીશું. આ રીતે હું તમને પુનરાવર્તન પણ કરાવતી રહીશ, એટલે વિડીયો જોતા રહેજો, વર્કશીટમાં લખતા રહેજો. ખોટું પડશે તો પનિશમેન્ટ મળશે, એક્ઝામ લેવાશે, પણ ખાસ ધ્યાન રાખજો. ફરી વાર.